નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું સ્વાધ્યાય 4.1 ને રચના નંબર 3। અત્યાર સુધી આપણે જોયું ત્યારે આપણને એવું કહેવામાં આવતું હતું કે ચતુષ્કોણ રચો। હવે આજે જે આપણે રચના શીખવાના છે તે થોડીક ડિફરન્ટ છે, બરોબર? તો અહીંયા જોઈએ આપણે રચના નંબર 3। રચના નંબર 3માં એવું કીધું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ MORE રચો, બરોબર? તો એમાં OR એટલે બાજુ પાસેના શિરોબિંદુ એટલે આ બાજુ થઈ, RE તો પાસેના શિરોબિંદુ માટે RE પણ બાજુ થઈ 4.5 સેમી, EO તો એ સામસામેના શિરોબિંદુઓ થયા એટલે 7.5 સેમી છે તે વિકર્ણ છે। તો અત્યાર સુધી આપણે જે જોયું તેમાં સમાંતર બાજુ ચતુષ્કોણ એવું લખેલું આવતું ન હતું, પણ અહીંયા આપણને કહેવામાં આવેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ। સમાંતર બાજુ ચતુષ્કોણ અને અહીંયા આપણને બે જ બાજુઓના માપ આપેલા છે અને એક વિકર્ણનું માપ। તો આપણે ચતુષ્કોણ રચવા માટે ઓછામાં ઓછા 4 બાજુઓના માપ અને એક વિકર્ણનું માપ આપેલું હોવું જોઈએ। તો આપણી પાસે અહીંયા બે જ બાજુઓનું માપ છે અને એક વિકર્ણનું માપ છે, પણ આપણને અહીંયા કહેવામાં આવેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે। સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે અહીંયા મેં આ કાચી આકૃતિ દોરેલી છે, એના પરથી આપણે સમજી શકીએ કે સામસામેની બાજુઓના માપ કેવા હોય? સમાન હોય, સમાંતર એટલે સામસામેની બાજુઓના માપ સમાન હોય, બરોબર? તો OR ની સામેની બાજુ કઈ થશે? તો ME, બરોબર? અને RE ની સામેની બાજુ કઈ થશે? તો OM, બરોબર? તો એ આપણે ગણતરી કરવી પડશે। તો અહીં અમે સમજૂતી લખેલી છે, જો ચતુષ્કોણ MORE એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેની સામસામેની બાજુઓની લંબાઈ સરખી હોય, બરોબર? સામસામેની બાજુની લંબાઈ સરખી હોય એટલે માટે RE આપેલું છે તો RE ની સામેની બાજુ MO થાય, એટલે જે આપણને બાજુ આપેલી હોય ને સિમ્પલ અને ઇઝીલી ખ્યાલ આવે માટે RE હોય તો એની સામેની બાજુ બાકીની બે જે શિરોબિંદુ હોય ને એ જ થાય, એટલે RE તો MO તો RE નું જેટલું માપ છે એટલું જ MO નું માપ થાય, અને OR તો OR નું જેટલું માપ છે એટલું જ ME નું માપ થાય, એટલે કે સામસામેની બાજુઓના માપ સમાન હોય છે, કેમ કે સામસામેની બાજુઓની લંબાઈ કેવી હોય? સરખી હોય છે। માટે હવે આપણી પાસે 4 બાજુઓના માપ થઈ ગયા। કઈ કઈ 4 બાજુ? તો OR 6 સેમી, RE 4.5 સેમી અને બીજી બે બાજુ આપણે અહીંયા શોધી કઈ? MO 4.5 સેમી અને ME 6 સેમી, બરોબર? તો આપણે અહીંયા હવે આજે રચવાનો છે સમાંતર બાજુ ચતુષ્કોણ। તો આમાં વિકર્ણ કયો છે? તો અહીંયા છે EO, જે સામસામેના શિરોબિંદુઓ છે એટલે એ વિકર્ણ થશે 7.5 સેમી। તો પહેલા આપણે શું રચીશું? સ્કેલની મદદથી 7.5 સેમીનો વિકર્ણ રચીશું, બરોબર? તમે જોઈ શકો છો 7.5 સેમીનો વિકર્ણ રચ્યો। અહીંયા નામ આપીશું E અને O। હવે આપણે E અને O રચ્યો છે, બરોબર? તો આપણે ઉપરની સાઈડ M રચીશું। તો M રચવા માટે પહેલા E શિરોબિંદુ લેશું, તો E સાથે M છે તો ME, બરોબર? કેટલું છે? 6 સેમી। તો આપણે 6 સેમી પરિકરની મદદથી માપ લેશું અને એક ચાપ મારીશું 6 સેમી, એટલે 0 પર મૂક્યું વર્તુળનું કેન્દ્ર અણી અને પેન્સિલની અણી 6 પર, બરોબર? હવે આપણે E ને કેન્દ્ર લઈ 6 સેમીનો એક ચાપ રચીશું, બરોબર? E ને કેન્દ્ર લઈને 6 સેમીનો ચાપ રચ્યો। હવે આપણે અહીંયા બે ક્રિયા કરી, એક વિકર્ણ દોર્યો અને એક ચાપ માર્યો, એટલે એ બે મુદ્દા લખી લેશું આપણે કે રચનાનો મુદ્દા નંબર 1, 7.5 સેમી લંબાઈનો રેખાખંડ EO દોર્યો, બરોબર? પછી બીજો, પરિકર વડે E ને કેન્દ્ર લઈ 6 સેમી ત્રિજ્યાનો એક ચાપ દોર્યો। તો આપણે પરિકરની મદદથી 6 સેમી ત્રિજ્યાનો એક ચાપ દોર્યો, બરોબર? હવે O થી M દોરીશું। O થી આપણે ઉપર M દોરવાનો છે, તો O ને M નું માપ 4.5 છે, તો સ્કેલની મદદથી 4.5 ની ત્રિજ્યા લેશું। તો 4.5 એટલે 4 અને 5 ની વચ્ચે આવશે,
બરોબર. તો 4 પછી 5 કાપા, કેમ કે 4.5 છે તો 1 2 3 4 ને 5, આને 0 પર મૂકીશું ને આને 4.5. બરોબર, જોઈ શકો છો તમે 4.5. હવે એને O પર રાખીશું, O ને કેન્દ્ર લઈ અને અગાઉનો જે ચાપ મારેલો છે ને એ ચાપને છેદે એ રીતે આ ચાપ દોરીશું. બરોબર, બંને ચાપ જ્યાં છેદે છે ત્યાં આપણે નામ આપીશું M, કેમ કે આપણે M બિંદુ શોધતા હતા. શું નામ આપ્યું? M. બરોબર, તો હવે એ મુદ્દો લખીશું. પરિકર વડે O ને કેન્દ્ર લઈ 4.5 સેમીની ત્રિજ્યા લઈ અગાઉના ચાપને છેદે તેમ ચાપ દોર્યો. એટલે આપણે O ને કેન્દ્ર લીધું અને 4.5 નો ત્રિજ્યા લઈ આ ચાપ દોર્યો. જે અગાઉના ચાપને જ્યાં છેદે છે તે ત્યાં M નામ આપીશું. બરોબર, હવે કયું ચતુષ્કોણ રચવા માટે હવે કયું શિરોબિંદુ જોશે? તો R. બરોબર, તો ને R નું માપ જોશે. R દોરવા માટે R નું માપ જોશે. તો R નું માપ કેટલું છે? 4.5. તો આ આપણે અગાઉ જ લીધું હતું, એ જ છે 4.5. તો પણ આપણે એક વખત માપી લઈએ 0 પર વર્તુળની અણી અને આ 4.5. બરોબર, હવે ને કેન્દ્ર લઈ એક ચાપ રચીશું. બરોબર, ને કેન્દ્ર લઈ એક ચાપ રચીશું. તમે જોઈ શકો છો. બરોબર, હવે O ને કેન્દ્ર લઈ આપણે R રચવાનો છે તો OR નું માપ જોશે. તો OR નું માપ કેટલું છે? તો અહીંયા જોઈ શકો છો 6 સેમી. બરોબર, પણ 6 સેમી તો આપણે 6 સેમી માપ લેશું સ્કેલની મદદથી. જોઈ શકો છો. બરોબર, હવે O પર કેન્દ્ર મૂકીશું અને અગાઉનો જે ચાપ દોર્યો છે એ ચાપને આ ચાપ છેદવો જોઈએ. તમે જોઈ શકો છો આ બંને ચાપ છેદે છે ત્યાં આપણે નામ આપીશું R. બરોબર, હવે આપણે 2 ક્રિયા કરી તો એ 2 ક્રિયાને આપણે મુદ્દા લખીશું. પરિકર વડે ને કેન્દ્ર લઈ 4.5 સેમીની ત્રિજ્યાનો એક ચાપ દોર્યો. બરોબર, એટલે આપણે અહીંયા ને કેન્દ્ર લીધું અને 4.5 સેમીનો ચાપ દોર્યો. પછી પાછું O ને કેન્દ્ર લઈ 6 સેમી ત્રિજ્યાનો ચાપ દોરવાનો. જે અગાઉનો જે આ ચાપ હતો ને એને છેદવો જોઈએ. બંને ચાપ જ્યાં છેદે ત્યાં નામ શું આપ્યું? R. હવે આપણે આ બધા જ શિરોબિંદુઓને જોડી દઈએ. બરોબર, બધા જ શિરોબિંદુઓને જોડી દીધા. તો આ તમે જોઈ શકો છો કે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ તૈયાર થયો. હવે છેલ્લો મુદ્દો, આપણે બધા શિરોબિંદુઓને જોડ્યા એટલે રેખાખંડ EM, રેખાખંડ OM, રેખાખંડ OR, રેખાખંડ ER દોર્યો. આમ MOR એ માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. આ આપણો સમાંતર બાજુ ચતુષ્કોણ થયો. બરોબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ફરીથી જોઈશું. અહીંયા છે સમાંતર બાજુ ચતુષ્કોણ MORE રચો. OR 6 સેમી અને RE 4.5 સેમી અને EO 7.5 સેમી. આ બંને શિરોબિંદુઓ પાસેના છે એટલે આ બંને બાજુના માપ થયા. આ સામસામેના છે એટલે આ વિકર્ણ થયું. હવે આપણે ચતુષ્કોણ ક્યારે રચી શકીએ? જ્યારે 4 બાજુઓના માપ અને એક વિકર્ણનું માપ આપેલું હોય ત્યારે. તો આપણી પાસે અહીંયા તો 2 જ બાજુઓનું માપ છે ને એક વિકર્ણનું માપ છે. બરોબર, તો આપણે બીજી 2 બાજુઓનું માપ શોધવું પડે. બરોબર, એ શોધવા માટે અહીંયા આપણને એવું લખેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે સામસામેની બાજુઓના માપ સમાન થાય છે. બરોબર, તો એ આપણે સામસામેની બાજુઓના માપ શોધવા પડશે. તો અહીંયા મેં કાચી આકૃતિ દોરેલી છે OR. તો OR ની સામેની બાજુ કઈ થાય? તો ME. OR ની સામેની બાજુ ME અને ER અથવા RE ની સામેની બાજુ MO. બરોબર, એટલે 2 સામસામેની બાજુઓના માપ સરખા થશે. તો અહીંયા એની સમજૂતી મેં લખેલી છે કે ચતુષ્કોણ MORE એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તેની સામસામેની બાજુઓની લંબાઈ સરખી હોય છે. માટે RE બરાબર MO એટલે આ બંને સરખા થયા
એટલે બંનેનું માપ કેટલું છે 4.5 સેમી. OR બરાબર ME બરાબર 6 સેમી, એટલે આ બંને સરખા થયા તો એનું માપ 6 સેમી. માટે MOનું 4.5 સેમી અને MEનું 6 સેમી. બરાબર, તો આપણી પાસે 1, 2, 3 અને 4 ચાર બાજુઓના માપ થઈ ગયા અને આ એક વિકર્ણનું માપ થઈ ગયું. તો હવે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ રચી શકીએ. તો સૌ પ્રથમ આપણે પહેલા વિકર્ણ દોરવાનો. કયો? EO વિકર્ણ 7.5 સેમીના સ્કેલની મદદથી આપણે EO દોરીશું અને મુદ્દો લખીશું 7.5 સેમી લંબાઈનો રેખાખંડ EO દોર્યો. પછી આપણે સૌ પ્રથમ M દોરીશું. બરોબર, M શિરોબિંદુ દોરવા માટે આપણે ઉપર દોરીશું એમ માટે EM જોઈએ, EM નું માપ જોઈએ એમ દોરવા માટે. તો EM નું માપ આપણે અહીંયા શોધ્યું 6 સેમી. પરિકરના મદદથી 6 સેમીની ત્રિજ્યા લઈ એક આ ચાપ રચીશું. તો એ મુદ્દો લખવાનો. પરિકર વડે E ને કેન્દ્ર લઈ 6 સેમી ત્રિજ્યાનો એક ચાપ દોર્યો. બરોબર, હવે અહીંયા EM નું માપ લઈને કર્યું. હવે અહીંયા M શિરોબિંદુ આવવાનું છે એટલે OM નું માપ જોશે. તો OM નું માપ 4.5 સેમી છે. માટે પરિકરની મદદથી આપણે 4.5 સેમીનો ત્રિજ્યાનું માપ લેશું અને અહીંયા અગાઉનો જે આ ચાપ મારેલો હતો એ ચાપને છેદે એમ એવો બીજો એક ચાપ દોરીશું. બંને ચાપ જ્યાં છેદે ત્યાં નામ આપીશું M. હવે એ મુદ્દો લખવાનો કે પરિકર વડે O ને કેન્દ્ર લઈ 4.5 સેમી ત્રિજ્યા લઈ અગાઉના ચાપને છેદે તેમ ચાપ દોર્યો. બંને ચાપ જ્યાં છેદે ત્યાં M નામ આપ્યું. બરોબર, હવે 3 શિરોબિંદુ આપણી પાસે આવી ગયા M, O અને E. તો બાકી કયો રહ્યો? R. તો R દોરવા માટે અહીંયા E આપેલો છે તો RE નું માપ જોશે. RE નું માપ આપણને 4.5 આપેલું. તો પરિકરની મદદથી 4.5 સેમી ત્રિજ્યા લઈને એક ચાપ દોર્યો. બરોબર, પછી એ દોરાઈ જાય પછી એનો મુદ્દો લખી લેશું. પરિકર વડે E ને કેન્દ્ર લઈ 4.5 સેમી ત્રિજ્યાનો એક ચાપ દોર્યો. બરોબર, હવે ફરીથી આપણે હવે અહીંયા R આવી ગયો છે તો OR નું માપ જોશે. બરોબર, તો OR નું માપ 6 સેમી છે. તો પરિકરની મદદથી 6 સેમીનો આજે અગાઉનો જે ચાપ દોર્યો હતો એ ચાપને છેદે એમાં બીજો ચાપ દોરીશું. બંને ચાપ જ્યાં છેદે છે ત્યાં R નામ આપીશું. તો એ મુદ્દો પણ લખીશું કે પરિકર વડે O ને કેન્દ્ર લઈ 6 સેમીની ત્રિજ્યા લઈ અગાઉના ચાપને જે છેદે છે ત્યાં ચાપ દોર્યો. બંને ચાપ જ્યાં છેદે ત્યાં R નામ આપ્યું. બરોબર, હવે આપણી પાસે 4 શિરોબિંદુઓ થઈ ગયા. 4 શિરોબિંદુઓને જોડતા સમાંતર બાજુ ચતુષ્કોણ તૈયાર થયો. બરોબર, જે માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. બરોબર, વિદ્યાર્થી મિત્રો તમે જોજો 4.1 દરેક રચનાના અને ઉદાહરણ 1 દરેક રચનાના મુદ્દા એક સરખા જ છે. ખાલી અમુક જ દાખલાની અંદર આવી સમજૂતી આવશે. બાકી રચનાના મુદ્દા ઇઝી છે લખવા માટે. એક વખત આવડી જશે એટલે તમે તમારી જાતે પણ બનાવી શકો છો. સેમ આવી એક રચના હું હોમવર્કમાં આની PDF ની નીચે મૂકેલી હશે જે જાતે કરવાની રહેશે.